નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કાઠિયાવાડી સ્ટાઇલ ગુવાર ઢોકળીનું શાક। ગુવાર ઢોકળીનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો ગુવાર ઢોકળીનું શાક બનાવવાનું શરૂ કરીએ। ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવી લઈશું। તો એના માટે મેં એક ખલ લીધો છે, તેમાં 15થી 17 જેટલી લસણની કળી નાખી દઈશું। હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટેબલસ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું અને 1 ટીસ્પૂન મીઠું એડ કરીને તેને એકદમ સ્મૂથ વાટી લઈશું। હવે આપણે કુકરમાં 5 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું। હું આજે ગુવાર ઢોકળી કુકરમાં બનાવું છું। જો તમારે કડાઈમાં બનાવવી હોય તો એમાં પણ બનાવી શકો છો, પરંતુ કુકરમાં ફટાફટ બની જાય છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે તેમાં હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન મેથીના દાણા, હાફ ટીસ્પૂન અજમો, હાફ ટીસ્પૂન હિંગ, 2 સૂકા લાલ મરચાં અને આપણે જે લસણ મરચાંની ચટણી વાટીને રાખી છે તેને એડ કરી દઈશું અને તેમાં હાફ ટીસ્પૂન હળદર એડ કરી દઈશું અને મસાલાને તેલમાં સારી રીતે સાંતળી લઈશું। મસાલામાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને ગવારને થોડો મોટો કટ કરીને રાખ્યો છે, તેને ધોઈને આપણે મસાલાની સાથે એડ કરી દઈશું। ગવારને હવે મસાલા સાથે આપણે 2 મિનિટ સુધી એમ જ સાંતળી લઈશું સારી રીતે, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર બેસી જાય। અને હવે તેમાં 2 કપ જેટલું ગરમ પાણી એડ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 2 વિસલ કરી લઈશું। હવે આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈશું। તો એના માટે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે। હવે તેમાં આપણે જે લસણ મરચાંની ચટણી વાટીને રાખી હતી તેમાંથી હાફ ટીસ્પૂન જેટલી એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન અજમો, 1 ટેબલસ્પૂન સફેદ તલ અને 1 ટેબલસ્પૂન તેલ નાખી દઈશું। હવે તેમાં થોડા કોથમીરના પાન એડ કરીશું અને થોડા મેથીના પાન પણ એડ કરીશું। જો તમારી પાસે લીલી મેથી હોય તો તે પણ એડ કરી શકો છો, પરંતુ મારી પાસે નથી એટલા માટે હું કસૂરી મેથી એડ કરું છું। હવે બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં ગરમ પાણી એડ કરતા જઈને પરોઠા જેવો લોટ બાંધી લઈશું। લોટ બંધાઈ ગયો છે। હવે ઉપરથી આપણે થોડું તેલ એડ કરી દઈશું અને લોટને સારી રીતે મસળી લઈશું। લોટને હવે ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું। 10 મિનિટ થઈ ગઈ છે। આપણે લોટને ચેક કરી લઈશું। હવે તેમાંથી આપણે એક લુવો બનાવીશું અને તેના એકદમ નાના નાના પીસ કરી લઈશું। એક લુવાને આપણે રાઉન્ડનો શેપ આપી દઈશું અને તેને એકદમ પતલી રીતે ઢોકળી બનાવી લઈશું। સેમ આ રીતે આપણે બધી ઢોકળી બનાવી લેવાની છે અને પતલી રાખવાની છે, જેથી ફટાફટ કૂક થઈ જાય। અહીં 2 સીટી થઈ ગઈ છે અને આપણો ગવાર 50% કૂક થઈ ગયો છે અને હવે તેમાં આપણે જે ઢોકળી બનાવીને રાખી છે તે એડ કરી દઈશું અને હવે તેમાં આપણે થોડો ગોળ એડ કરી દઈશું। જો તમને ગોળનો ટેસ્ટ પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો। ઢોકળી આપણી ઉકળીને જ્યાં સુધી ઉપર આવે ત્યાં સુધી ખુલ્લી જ કૂક કરી લઈશું। 2 થી 3 મિનિટની અંદર જ આ રીતે કૂક થઈને ઉપર આવી જશે। હવે તેને કુકરનું ઢાંકણ બંધ કરીને
2 સીટી વગાડી લઈશું। 2 સીટી થઈ ગઈ છે અને તેમાંથી પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે। કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું। હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અડધું લીંબુ નીચોવી દઈશું અને હવે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને 1 મિનિટ સુધી સારી રીતે સિજવા દઈશું। હવે આપણી એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે। તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું। તમે જોયું ને, ગવાર ઢોકળી બનાવવી કેટલી સરળ છે। તમે પણ રેગ્યુલર શાક કરતાં કંઈક અલગ રીતે ગુવાર ઢોકળીનું શાક ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો। જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો। થેન્ક્સ ફોર વોચિંગ। બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી બાય બાય।